गुड मॉर्निंग स्टूडेंट्स, बैक टू बैक सेकंड लेक्चर લઈએ છીએ અત્યારે આપણે. વેરી વોર્મ વેલકમ ટુ ધ ઓનલાઈન સેશન. આઈ એમ અમી સંઘવી. યોર ક્લાસ ઇઝ બીબી સેમેસ્ટર 3, સબ્જેક્ટ ઇઝ કોર્પોરેટ એકાઉન્ટિંગ એન્ડ પ્રેક્ટિસ. એઝ અ રેફરન્સ બુક વી આર યુઝિંગ બીએશા પ્રકાશન્સ બુક. Your syllabus copy. Today it's day 31, lecture number 31, unit 3, final accounts of the companies. આપણે અત્યારે સ્ટાર્ટ કરી રહ્યું છે, ચાલુ છે અત્યારે. આજે આપણે જે સમ લઈ રહ્યા છીએ એ સમ પ્રોફોર્મા શીટ અત્યાર નથી દેખાતી, બધાને ખ્યાલ જ છે, દર વખતે આપણે મૂકીએ છીએ. સમ છે સમ નંબર 20 ટેક્સ બુક ની અંદર. તમારી પાસે ટેક્સ્ટ બુક સપોઝ ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા મેં આખી આખી રકમ અમુક મોડિફિકેશન મેં એડ કર્યા છે, જે ટેક્સ્ટ બુક ની અંદર નોટ ડાઉન કરવાના રહી ગયા હતા, એટલે રકમમાં થોડોક ફેરફાર મેં કર્યો છે મારી રીતે. એટલે તમે અત્યારે જે રકમ છે એને જ ફાઇનલ રકમ ગણજો. એક એડજસ્ટમેન્ટ આમાં આપણે એડ કરવાનો છે, ક્લોઝિંગ સ્ટોક નો. લાસ્ટ એડ કરી દઈએ, હા, 8 closing stock is 3 lakh. Excuse me. Damn, રકમમાં અમુક ચેન્જીસ જરૂરી હતા એ મેં કર્યા છે મારી રીતે. આવતું જશે હું તમને સમજાવી દઈશ. જે આપણે બનાવવાના છે એનું સ્ક્રીન મૂક. સૌથી પહેલા પાર્ટ 1 બેલેન્સ શીટ. એમાં સ્ક્રીનશોટ પાડીને ઝડપથી તમે નોટ ડાઉન કરી લેજો. હું તમને ફર્સ્ટ ઓફ ઓલ દેખાડી દઉં છું કે આપણે કઈ કઈ વસ્તુ કેટલી બનાવવાની. એના પછી એસેટ સાઈડ સ્ક્રીનશોટ લઈ લો ઝડપથી. પીએનએલ એકાઉન્ટ સ્ક્રીનશોટ લઈ લો. પીએનએલ એકાઉન્ટ કમ્પ્લીટ થાય પછી તમારે નોટ્સ બનાવવાની આવશે. નોટ 1A, 1B, નોટ 3, આ 3 નોટ ઝડપથી સ્ક્રીનશોટ લઈ લેજો. પછી 3B, 3C, 3D, 4A સ્ક્રીનશોટ લઈ લો. 4B, 4C, 4D, 5A હવે લો, એટલે શું ટાઇટલ તમે જોઈ શકો. એમાં સ્ક્રીનશોટ લઈ લીધો. હવે આગળ 5A1 આવી ગયું હતું, હવે 5A2 થી શરૂ કરો.
done. A5A2 5B 5D and 5E. પછી આવશે 6B 6C 6D અને 6E. નોટ 8 9 10A. 10C 10D 10E 10F. E સુધીનું કરજો, F ફરી પાછું મોટું છે એટલે પછી કરું છું. 10F અને 10G. સ્ક્રીનશોટ લઈ લો. લાસ્ટ 13. આઈ હોપ કે તમે તમામ સ્ક્રીનશોટ લઈ લીધા હશે. હવે હું સ્ક્રીનને ડિવાઈડ કરું છું અને સમ સ્ટાર્ટ કરી છે આપણે. ફર્સ્ટ ઓફ ઓલ બધા સ્ક્રીનશોટ લઈ લીધા હોય તો પહેલા બધા નોટ્સ અને જે સ્ટેટમેન્ટ છે એ બનાવીને રાખો. ઓકે, પછી વિડીયોને આગળ કન્ટિન્યુ કરજો. હવે સ્ક્રીનને બે પાર્ટમાં મેં ડિવાઇડ કરી દીધી. લેફ્ટ સાઈડ રકમ છે, ક્વેશ્ચન છે, અને રાઈટ સાઈડ આપણે જે કરવાની છે એન્ટ્રી આપવાની છે, ઇફેક્ટ છે. ઓકે, તો હવે લેફ્ટ સાઈડ અહીંયા તમને ડેબિટ બેલેન્સ અને ક્રેડિટ બેલેન્સ સાથે ટ્રાયલ બેલેન્સ આપ્યું છે અને એડિશનલ ઇન્ફો. સ્ટાર્ટ કરીએ એડિશનલ ઇન્ફોથી. તો એડિશનલ ઇન્ફોમાં પહેલો જ એડજસ્ટમેન્ટ આપ્યો છે, પ્લાન્ટ મશીનરી ફર્નિચર એન્ડ વેહિકલ ટુ બી પ્રોવાઇડેડ એટ 10% ડેપ્રી. 10% ડેપ્રી આપણે કેલ્ક્યુલેટ કરવાનો છે. તો સૌથી પહેલા 5A1 જે આપણી નોટ છે એમાં પ્લાન્ટ મશીનરી ફર્નિચર વેહિકલ એ લઈ લેવાના, એના પર 10% ડેપ્રી. સાથે સાથે એક કામ કરીએ, જેટલી પણ ફિક્સ એસેટ છે એ લઈ લઈએ. તો ફિક્સ એસેટ આપણે ડેબિટ સાઈડ જોઈએ. તો ફિક્સ એસેટ ની અંદર લેન્ડ એન્ડ બિલ્ડિંગ જ્યાંથી સ્ટાર્ટ થાય છે, પ્લાન્ટ મશીનરી વેહિકલ, આ કન્ટેન્ટ આપણે કોપી કરી લેશું. 18 લાખ 15 લાખ 2 લાખ અને 1.5 લાખ એ અમાઉન્ટને આપણે કોપી કરીને અહીંયા એન્ટ્રી કરી નાખી. સેમ સિક્વન્સમાં લેશું, લેન્ડ એન્ડ બિલ્ડિંગ, પ્લાન્ટ મશીનરી ફર્નિચર અને વેહિકલ. ઓકે, અમાઉન્ટ જે છે એ ઓપનિંગ બેલેન્સમાં લખશું. એડજસ્ટમેન્ટ જોઈ લેવાના, અત્યારે એમાં કોઈ જ પ્રકારના ચેન્જીસ નથી કીધા સિવાય કે ડેપરી. તો ઓપનિંગ બેલેન્સ જે છે ઇન્ક્રીઝ અને ડિક્રીઝમાં ડેશ કરશું, ક્લોઝિંગ બેલેન્સમાં સેમ અમાઉન્ટ આવશે. ત્યારબાદ એના પર આપણે ડેપરી કેલ્ક્યુલેટ કરવાનો છે. બધા પર 10% જ કીધો છે એટલે અહીંયા હું બ્રેકેટમાં લખતી નથી. લેન્ડ એન્ડ બિલ્ડિંગ સિવાયની તમામ એસેટ્સ ઉપર ડેપરી કીધો છે. તો 15 લાખ ના 10% થશે 150, 2 લાખ ના 20 અને 150 ના 15,000. એ ડેપરી લેસ કર્યા બાદ નેટ અમાઉન્ટ આપણે આવે છે 18 લાખ. આટલી એન્ટ્રી કરી નાખો. 18 લાખ, પછી 13 લાખ 50,000, 1 લાખ 80,000 એન્ડ 1 લાખ 35,000. ફાઈનલી આપણે 5A કમ્પ્લીટ કર્યું. હવે ડેપ્રી ની સેકન્ડ ઇફેક્ટ ક્યાં આવશે? તો બધાને ખ્યાલ છે ડેપ્રી નમોટાઇઝેશન. તો ડેપ્રી નમોટાઇઝેશન આવે છે નોટ નંબર 10F, એમાં ડેપ્રી નું ટાઇટલ આપી દેવાનું અને બધાની ઇફેક્ટ આપણે આપી દેશું. 3 નો ડેપ્રી છે એ ઇનર કોલમમાં લખવાનો અને એની ટોટલ એમાઉન્ટ આપણે મૂકી દેવાની બહાર. 1,85,000 ડન. આટલી એન્ટ્રી કમ્પ્લીટ થઈ ગઈ. ઓકે, ચલો નેક્સ્ટ એડજસ્ટમેન્ટ લઈ લઈએ. સેકન્ડ આઈપો છે પ્રોવાઇડ 2% બેડ ડેપ્ટ ઓન ડેપ્ટર્સ. BDR આપણે પ્રોવાઇડ કરવાનું છે ડેપ્ટર ઉપર. તો હવે અહીંયા ડેબિટ સાઈડ આપણે જોવાનું ટ્રાયલ બેલેન્સમાં ડેપ્ટરનું બેલેન્સ કેટલું છે. તો અહીંયા ટ્રાયલ બેલેન્સમાં આપણે ડેપ્ટર જોઈએ છીએ.
ये तमने आप्या छे 5 लाख तो डेप्टर नी एंट्री क्या थशे ट्रेड रिसीवेबल में तो ट्रेड रिसीवेबल एटले नोट नंबर 6 सी एमां डेप्टर अंदर राखवाना अने ई डेप्टर ऊपर तमारे बेड डेप्ट रिजर्व कैलक्युलेट करवानो छे 2% तो बेड डेप्ट रिजर्व आपणे डिक्लेर करी छी 5 लाख ना 2% करशु एटले 10,000 आपणने मळे छे एनी नेट अमाउंट बहार जवा देशु 4,90,000 જ્યારે પણ બેડ ડેપ રિઝર્વ અથવા બેડ ડેપ કેલ્ક્યુલેટ કરવાનું હોય તો એની સેકન્ડ ઇફેક્ટ તમારે આપવાની આવશે ડેપ્રિએન અમોર્ટાઇઝેશનમાં અહીંયા ટ્રાયલ બેલેન્સમાં જોશો તો બેડ ડેપ કે બેડ ડેપ રિઝર્વ જૂનું કાંઈ આપ્યું નથી એટલે અહીંયા આપણે બ્લોક ન લખતા ખાલી અહીંયા 5,00,000 2% જે આપણે એડજસ્ટમેન્ટની બીડીઆર આવી એ જ બહાર મૂકશું અમાઉન્ટ 10,000 ડન ત્યારબાદ ઇન્ટરેસ્ટ ઓફ રૂપીસ 15,000 ઇઝ ટુ બી પેઇડ ટુ પૂજા લિમિટેડ લોન હવે પૂજા લિમિટેડ ની લોન માં 15,000 છે તમારે ઇન્ટરેસ્ટ ચૂકવવાનું બાકી છે તો સૌથી પહેલા એની ઇફેક્ટ આવશે અહીંયા ફાઇનાન્સ કોસ્ટ માં આઉટસ્ટેન્ડિંગ ઇન્ટરેસ્ટ ઓન પૂજા લિમિટેડ લોન પૂજા લોન બરાબર તમે લોન લો છો એ શોર્ટ ટર્મ હોય કે લોંગ ટર્મ હોય એનો ઇન્ટરેસ્ટ છે એ ફાઇનાન્સ કોસ્ટમાં આવે તો એનો ઇન્ટરેસ્ટ ની આપણે એન્ટ્રી કરી નાખશું 15,000 સેકન્ડ એન્ટ્રી એની થશે તમારી લાયબિલિટી કહેવાય પૂજા લિમિટેડ ની લોન એટલે ઓએસ ઇન્ટરેસ્ટ છે એ ઓએસ ઇન્ટરેસ્ટ ની એન્ટ્રી આપણે કરવાની રહેશે લાયબિલિટી સાઇડ અધર કરન્ટ લાયબિલિટીઝ માં ઓએસ ઇન્ટરેસ્ટ ઓન પૂજાસ લોન અધર કરન્ટ લાયબિલિટી અમાઉન્ટ ઓએસ ઇન્ટરેસ્ટ ઓન પૂજાસ લોન અધર કરન્ટ લાયબિલિટી માં 15,000 ની એન્ટ્રી કરવાની કોઈ પણ પ્રકારનું લાયબિલિટીઝ આપણે પૂજા લિમિટેડ બેંક લોન અથવા ડિબેન્ચર હશે ને એને લોંગ ટર્મ બોરોવિંગ માં મૂકવાનું છે અગાઉ આપણે જેતપુર લિમિટેડ ની લોન આવી હતી એને આપણે શોર્ટ ટર્મ બોરોવિંગ માં મૂક્યું હતું ઇવન પૂજા ની લોન છે એને પણ આપણે શોર્ટ ટર્મ બોરોવિંગ માં જ મૂકશું ઓકે એટલે જ્યારે પણ કોઈ કંપનીની લોન લીધી હશે તો એને આપણે શોર્ટ ટર્મ બોરોવિંગ તરીકે દેખાડશું બેંક લોન હશે અથવા ડિબેન્ચર હશે એને જ તે આપણે લોંગ ટર્મ બોરોવિંગમાં મૂકવાનું આવશે એટલે ઓએસ ઇન્ટરેસ્ટની બે એન્ટ્રી આપણે કમ્પ્લીટ કરી નાખી નેક્સ્ટ પ્રોવાઇડ રૂપીઝ 3,50,000 ફોર ઇન્કમ ટેક્સના 3 લાખ મૂકવાના છે તો એની બે એન્ટ્રી ફિક્સ જ છે એક 3B પ્રોવિઝન ફોર ટેક્સેશન બરાબર 3,50,000 ઓકે અને બીજી એન્ટ્રી એની છે લાસ્ટ નોટ આપણે જે બનાવી છે 13 ટેક્સ એક્સપેન્સ ફોર ધ કરન્ટ યર તો અહીંયા આપણે એની એન્ટ્રી કરશું એટલે ઇન્કમ ટેક્સ પ્રોવિઝન નું કમ્પ્લીટ થઈ ગયું અગેન ફરી એકવાર કહી દઉં છું તમને જ્યારે પણ ડિબેન્ચર્સ કીધા હોય અથવા બેંક લોન કીધી હશે એ લોંગ ટર્મ બોરોવિંગમાં આવશે બાકી કોઈ કંપનીની હોય અથવા વ્યક્તિ પાસેથી તમે લોન લીધી હશે પૂજા લિમિટેડની લોન છે તો એને શોર્ટ ટર્મ બોરોવિંગ તરીકે આપણે કન્સિડર કરવાનું રહેશે શોર્ટ ટર્મ બોરોવિંગ એટલે કે શોર્ટ ટર્મ લાયબિલિટી ફિફ્થ છે રાઇટ ઓફ 1/5 ઓફ ધ અન્ડરરાઇટિંગ કમિશન એન્ડ ડિબેન્ચર ડિસ્કાઉન્ટ તમારી ટેક્સ બુક ની અંદર જો જે લોકો પાસે ટેક્સ બુક છે એમાં માત્ર અન્ડરરાઇટિંગ કમિશન એ રાઇટ ઓફ કરવાનું કીધું છે પણ એનાથી જે આન્સર ટેક્સ બુક માં આપ્યો છે એ ટેલી નથી થતો એટલા માટે એડિશન કર્યું આપણે રાઇટ ઓફ 1/5 ઓફ ધ અન્ડરરાઇટિંગ કમિશન એન્ડ ડિબેન્ચર ડિસ્કાઉન્ટ ખાસ તમારી ટેક્સ બુક હોય તો તમે એમાં મોડિફિકેશન કરી નાખજો આ રીતે કર્યા બાદ જ આન્સર આવશે એટલે અહીંયા આપણે બંને વસ્તુ જોઈ લઈએ તો અન્ડર રાઇટિંગ કમિશન તમને આપ્યું છે 40,000 અને ડિબેન્ચર ડિસ્કાઉન્ટ આપ્યું છે 20,000 બંનેનું સાથે જ આપણે એન્ટ્રી કરશું એટલે અહીંયા ડિબેન્ચર ડિસ્કાઉન્ટ અને અન્ડર રાઇટિંગ કમિશન આ બંનેની એન્ટ્રી આપણે અહીંયા બંને ફિક્ટિશિયસ એસેટ છે એટલે અધર નોન કરન્ટ એસેટ નું જે હેડિંગ આવે એમાં પેલા તો બંનેની એન્ટ્રી આવશે 5E માં ખાસ યાદ રાખજો અન્ડરરાઇટિંગ કમિશન છે ડિબેન્ચર ડિસ્કાઉન્ટ છે આ બધી જ વસ્તુ નોન કરન્ટ એસેટ કહેવાય
तो સૌથી પહેલા અન્ડરરાઇટિંગ કમિશન લખવાનું આપ્યું છે 40,000 એમાં 1/5 એટલે કે 8,000 માઇનસ કરવાના રાઇટ ઓફ કર્યા 12 જશે 32 ડિબેન્ચર ડિસ્કાઉન્ટ આપ્યું છે 25,000 વેઇટ કંટ્રોલ આઈ હવે ડિબેન્ચર ડિસ્કાઉન્ટ અહીંયા તમને અમાઉન્ટ આપી છે 25,000 એટલે અહીંયા અન્ડરરાઇટિંગ કમિશન 40 લીધા ડિબેન્ચર ડિસ્કાઉન્ટ 25 બંનેમાં 1/5 એટલે કે 8,000 અને 5,000 રાઇટ ઓફ કર્યા ફાઇનલ અમાઉન્ટ આપણે 40 માઇનસ 8 કરો એટલે 32 જશે અને 25 માઇનસ 5 કરો એટલે 20,000 બહાર જાય ટોટલ બનેનું થશે 52,000 હવે તમે જે કંઈ પણ રાઇટ ઓફ કરો છો કોઈ પણ ફિક્ટિશિયસ એસેટ્સ તો ઈ ફિક્ટિશિયસ એસેટ ને રાઇટ ઓફ કરો એટલે ડેપ્રિન એમોર્ટાઇઝેશન નોટ 10F એની અંદર બંને એન્ટ્રી તમારે કરવાની છે અન્ડરરાઇટિંગ કમિશન રાઇટ ઓફ અને ડિબેન્ચર ડિસ્કાઉન્ટ રાઇટ ઓફ 8,000 અને 5,000 ધેટ્સ કૂલ હવે આ મજાક એટલે અહીંયા આપણે આટલી ઇફેક્ટ આપી દીધી નેક્સ્ટ એડજસ્ટમેન્ટ લઈ લઈએ હવે ટ્રાન્સફર રૂપીઝ 1,50,000 ટુ જનરલ રિઝર્વ અકાઉન્ટ ટ્રાન્સફર કરવાના છે 1,50,000 જનરલ રિઝર્વ અકાઉન્ટમાં તો અહીંયા ટ્રાન્સફર કરવા માટે સૌથી પહેલા તમારે જવું પડશે નોટ 1B માં એ પહેલા આપણે અહીંયા ક્વેશ્ચનમાંથી જનરલ રિઝર્વનું બેલેન્સ આપણે જોવાનું રહેશે ક્રેડિટ સાઇડ તમે ધ્યાનથી જુઓ તો અહીંયા ક્રેડિટ સાઇડ જનરલ બેલેન્સ જનરલ રિઝર્વનું કોઈ બેલેન્સ જ નથી આપ્યું એટલે આપણે અહીંયા શું કરશું તો સૌથી પહેલા અંદર લખવાનું કે જનરલ રિઝર્વ અને એ જનરલ રિઝર્વ ની અમાઉન્ટ જે છે એમાં કરંટ યર નું આપણે પ્લસ કરશું તો અહીંયા ઓરિજિનલ કાઈ નથી એટલે 150 લખીને એની નેટ અમાઉન્ટ 12 મૂકી દેવાની ત્યારબાદ જનરલ રિઝર્વ માં જે આપણે કરંટ યરનું એડ કર્યું છે એ અહીંયા ટ્રાન્સફર ટુ જનરલ રિઝર્વ તરીકે મૂકી દેશું 1,50,000 ડન પછી સાતમો એડજસ્ટમેન્ટ આપ્યો છે ધ બોર્ડ ડિક્લેર્ડ ડાયરેક્ટર્સ હેવ પ્રપોઝ 3% ડિવિડન્ડ ઓન ઇક્વિટી શેર 3% ડિવિડન્ડ ઇક્વિટી શેર પર ડિક્લેર કર્યું તો અહીંયા ઇક્વિટી શેર કેપિટલ ની અમાઉન્ટ કેટલી આપી છે તો 4,00,000 ઇક્વિટી શેર ઈચ ઓફ રૂપીઝ 10 ફૂલી પેડ અપ 40,00,000 એના પર તમારે ડિવિડન્ડ ડિક્લેર કરવું છે તો અહીંયા સેમ અહીંયા તે માઇનસ ડિવિડન્ડ પેડ ટુ ઇક્વિટી શેર હોલ્ડર્સ 3% લેખે 40,00,000 ના 1,20,000 ની અમાઉન્ટ આવશે એટલે અહીંયા આપણે સૌથી પહેલા જનરલ રિઝર્વ ની એન્ટ્રી કરી લેસમાં અને હવે ડિવિડન્ડ પેડ ની હવે આ ડિવિડન્ડ છે ઈ શોર્ટ ટર્મ લાયબિલિટી કહેવાય એટલા માટે એને આપણે નોટ 4D માં શોર્ટ ટર્મ પ્રોવિઝન તરીકે અત્યારે પ્રોવિઝન સજેસ્ટ કર્યું છે ડાયરેક્ટર્સે એટલે શોર્ટ ટર્મ પ્રોવિઝન તરીકે એની એન્ટ્રી આપણે કરશું 1,20,000 શોર્ટ ટર્મ પ્રોવિઝનમાં 1,20,000 ડિવિડન્ડ ઓન ઇક્વિટી શેર હવે નેક્સ્ટ અને લાસ્ટ એડજસ્ટમેન્ટ આવશે જે આપણે મોડિફાય કર્યો હતો હમણાં એ છે ક્લોઝિંગ સ્ટોક
अमाउंट आपने लखवानी थसे 3 लाख नी। तो यहाँ क्लोजिंग स्टॉक नी अमाउंट आपने 3 लाख मुकवानी छे। तो क्लोजिंग स्टॉक नो एडजस्टमेंट 3 लाख। तो यहाँ क्लोजिंग स्टॉक नी एंट्री क्या थसे? एक तो इन्वेंटरीज में थसे, नोट नंबर 6B क्लोजिंग स्टॉक 3 लाख रुपया नी एंट्री आपने यहाँ करसू। डन। त्यार बाद ट्रायल बैलेंस में जोई लेवानो के ओपनिंग स्टॉक आपो छे। तो अहीं ओपनिंग स्टॉक आपने आपो छे स्टॉक ऑन 1/4/2018। तो आ जे आपो छे ए स्टॉक नी एंट्री आपने अहीं करसू। चेन्ज इन इन्वेंटरी पीएनएल नी जे नोट आवे छे एनी अंदर 10C में ओपनिंग स्टॉक 2,02,000 आपेलो छे अने एमांथी क्लोजिंग स्टॉक एडजस्टमेंट में जे आपणे नो एड कर्यो 3 लाख मुकवाना एटले 2,02,000 जे अहींया आपणे ओपनिंग स्टॉक आप्यो तो 2,02,000 એમાં 3 લાખ લેસ કરો તો -98,000 ચેન્જ ઇન ઇન્વેન્ટરી ગણાશે। કમ્પ્લીટ કર્યું, હવે એડજસ્ટમેન્ટ બધા કમ્પ્લીટ થઈ ગયા આપણે। હવે વન બાય વન ડિટેલ્સ લેતા જઈએ ટ્રાયલ બેલેન્સની। સૌથી પહેલા આવે છે ગુડવિલ। તો ગુડવિલ ની અંદર આવશે નોટ નંબર 5 A2 માં। તો ગુડવિલ અહીંયા કોઈ જ વસ્તુ રાઇટ ઓફ કે કઈ કરવાનું નથી, એટલા માટે ગુડવિલ ની ડાયરેક્ટ અમાઉન્ટ આપણે ઓપનિંગ બેલેન્સ માં લખશું, ક્લોઝિંગ માં લખશું, રાઇટ ઓફ કે એવું કઈ કીધું નથી, એટલે સેમ અમાઉન્ટ બહાર આવી જશે। ત્યારબાદ આપ્યું છે લૂઝ ટૂલ્સ ટ્રાયલ બેલેન્સ ની અંદર। તો જે લૂઝ ટૂલ્સ આપ્યું છે એની અંદર આપણે 40,000 ની એન્ટ્રી ઇન્વેન્ટરી નોટ નંબર 6B માં કરશું લૂઝ ટૂલ્સ। અગેન જો લૂઝ ટૂલ્સ માં ડેપરી કીધો હોય તો જ આપણે એની એન્ટ્રી ત્યાં ફિક્સ એસેટ તરીકે કરશું, અધરવાઇઝ ઈ કરંટ એસેટ નો ભાગ જ ગણાશે। તો ઇન્વેન્ટરી નો પાર્ટ ગણાશે, 40,000 આપણે એની એન્ટ્રી કરી નાખી। ડન। હવે એના પછી આવે છે ઇન્વેસ્ટમેન્ટ ડેબિટ સાઈડ। ઇન્વેસ્ટમેન્ટ આવશે નોન કરન્ટ ઇન્વેસ્ટમેન્ટમાં, તો નોન કરન્ટ ઇન્વેસ્ટમેન્ટ અહીંયા નોટ છે 5B, 5B માં ઇન્વેસ્ટમેન્ટ ની આપણે નોટ કરી નાખશું નોન કરન્ટ ઇન્વેસ્ટમેન્ટ તરીકે। એક જ એન્ટ્રી છે એટલે ટોટલમાં પણ સેમ અમાઉન્ટ આપણે મૂકી દેશું। નેક્સ્ટ આવે છે બિલ્સ રિસીવેબલ। બિલ્સ રિસીવેબલ ની એન્ટ્રી અહીંયા ટ્રેડ રિસીવેબલ માં થશે, ડેપ્ટર ની સાથે બિલ્સ રિસીવેબલ જે અમાઉન્ટ આપી છે એઝ ઇટ ઇઝ આપણે બહાર મૂકી દેશું અને એનો નેટ ટોટલ બહાર આવી જશે। હવે આવે છે બેંક બેલેન્સ। તો કેશ એન્ડ બેંક આ બંનેની એન્ટ્રી આપણે કેશ એન્ડ બેંક ની એન્ટ્રી આપણે કરવાની આવશે 6D। તો 6D ની અંદર કેશ એન્ડ બેંક બંનેની એન્ટ્રી આપણે કરી નાખશું 1,30,000 ટોટલ થશે, 1,00,000 બેંક બેલેન્સ અને 30,000 કેશ। ત્યારબાદ આવે છે સેલેરી। સેલેરી ની સાથે કોન્ટ્રીબ્યુશન ટુ PF પણ લઈ લેશું કારણ કે બંનેની એક જ જગ્યાએ એન્ટ્રી આવશે। તો સેલેરી અને કોન્ટ્રીબ્યુશન ટુ PF આવશે એમ્પ્લોય બેનિફિટ એક્સપેન્સ નોટ 10D માં। તો સેલેરી અને કોન્ટ્રીબ્યુશન ટુ PF આ બંને એક જ જગ્યાએ આપણે મૂકી દેશું
नॉट टेन डी में. ओके त्यार बाद आवे छे डिबेंचर इंटरेस्ट. डिबेंचर इंटरेस्ट तमने आप्युं छे 25,000. खास जोवानुं डिबेंचर इंटरेस्ट ज्यारे होय त्यारे डिबेंचर में एक्चुअल में केटलुं पेएबल छे. तो डिबेंचर इंटरेस्ट छे 10% डिबेंचर 5 लाख ना, इना 10% करो तो 50,000 इंटरेस्ट थशे. ई 50,000 ना इंटरेस्ट में आपणे पे कर्युं छे 25 ट्रायल बेलेंस मुजब, एटले 25 ओएस गणाशे. એટલે અહીંયા સૌથી પહેલા ફાઇનાન્સ કોસ્ટમાં આવી જવાનું ઇન્ટરેસ્ટ ઓન ડિબેન્ચર, અને એમાં પ્લસ કરવાનું ઓએસ ઇન્ટરેસ્ટ. ઇન્ટરેસ્ટ ઓન ડિબેન્ચર છે 25 પ્લસ ઓએસ ઓન ઇન્ટરેસ્ટ આપણે થશે બીજા 25. ટોટલ અમાઉન્ટ ડિબેન્ચર ઇન્ટરેસ્ટની 5,10,000 એટલે 50,000 બહાર જવી જોઈએ. આટલું કર્યા બાદ એનો ટોટલ આપણે કરી નાખશું હારે હારે. એની સેકન્ડ એન્ટ્રી આઉટસ્ટેન્ડિંગ ઇન્ટરેસ્ટ છે, એ તમારી અધર કરન્ટ લાયબિલિટીમાં આવશે. અધર લોંગ ટર્મ લાયબિલિટી, સોરી ડિબેન્ચર છે એ લોંગ ટર્મ તમારું ડેપ્ટ કહેવાય, એટલે એના રિલેટેડ જે લાયબિલિટી છે એ લોંગ ટર્મમાં જ આવશે. તો અધર લોંગ ટર્મ લાયબિલિટી માં ડિબેન્ચર ઇન્ટરેસ્ટ આપણે દર વખતે અહીંયા મૂકી છે. વ્યક્તિની લોન કેવું કઈ હોય, કંપનીની લોન, તો એનું ઇન્ટરેસ્ટ છે એ તમારે કરંટમાં આવશે. પણ અહીંયા ડિબેન્ચર નું આઉટસ્ટેન્ડિંગ ઇન્ટરેસ્ટ છે ઓએસ ઇન્ટરેસ્ટ, એ આવશે અધર લોંગ ટર્મ લાયબિલિટી માં. ત્યારબાદ આ ચારે ચાર એક્સપેન્સીસ રેન્ટ, ઇન્સ્યોરન્સ, ઓડિટ અને રિપેર, એ બાદ છે ઓફિસ એક્સપેન્સ, ડાયરેક્ટ ફી, કેરેજ આઉટવર્ડ. આ બધા કયા કયા થયા? રેન્ટ, ઇન્સ્યોરન્સ, ઓડિટ, રિપેર, ઓફિસ, ડાયરેક્ટર ફી અને કેરેજ આઉટવર્ડ. આ બધા જ એક્સપેન્સીસ એકી સાથે તમારે મૂકવાના આવશે અધર એક્સપેન્સ ના હેડમાં. 10F તો જુઓ આવી ગયું, રેન્ટ, ઇન્સ્યોરન્સ, ઓડિટ, રિપેર, ઓફિસ, ડાયરેક્ટ અને ગેરેજ બધા એકી સાથે બેક ટુ બેક આવી ગયા. તો એકી સાથે જેની એન્ટ્રી કરશું આપણે અને એનો નેટ ટોટલ મૂકી દેશું, કારણ કે હવે લાસ્ટ એન્ટ્રી પરચેઝની જ બાકી રહી છે, પરચેઝ આમાં આવે નહીં. હવે પરચેઝની એન્ટ્રી થશે આપણે અલગથી. ક્યાં કરી છે આપણે પરચેઝની એન્ટ્રી? પરચેઝની એન્ટ્રી થશે અંબેમાં મટીરિયલ કન્ઝ્યુમમાં. પરચેઝ હોય તો એની એન્ટ્રી, અથવા પરચેઝ રિટર્ન હોય, પરચેઝ રિલેટેડ એક્સપેન્સીસ છે, વેજીસ ને બધું, એ પણ અહીંયા મટીરિયલ કન્ઝ્યુમમાં એન્ટ્રી થશે એની. અહીંયા ખાલી પરચેઝ જ આપ્યું છે એટલા માટે પરચેઝની એન્ટ્રી આપણે કરી નાખશું મટીરિયલ કન્ઝ્યુમમાં, સિંગલ એન્ટ્રી થાય. હવે ક્રેડિટ બેલેન્સ લઈ લઈએ, 4 લાખ ના ઇક્વિટી શેર, તો 4 લાખ ના ઇક્વિટી શેર 40 લાખ બરાબર, એની એન્ટ્રી આપણે કરવાની આવશે નોટ 1A માં. શરૂઆત જ આપણે શેર કેપિટલ થી કરી છે, તો નોટ 1A માં શેર કેપિટલ 40 લાખ. બીજું કઈ જ એમાં છે નહીં, કોલ સિનેરિયસ કે ફોરફીટેડ એકાઉન્ટ કઈ આપ્યું નથી. તો આની એન્ટ્રી આપણે કરી નાખીએ નોટ 1A શેર કેપિટલ. ત્યારબાદ છે 10% ડિબેન્ચર. તો 10% ડિબેન્ચર જે છે રીપેએબલ નું જે કીધું છે, તો એ 10% ડિબેન્ચર 5 લાખ ના, એ આવશે નોટ 3A માં. 10% ડિબેન્ચર બાકીનું જે છે એને આપણે શોર્ટ ટર્મ બોરોવિંગ માં લેવાનું છે, એટલે પૂજા લિમિટેડ ની લોન છે એ આપણે મૂકશું શોર્ટ ટર્મ બોરોવિંગ માં.
અગાઉ ના જે જેતપુર લિમિટેડ નો સમ હતો ત્યારે મને એક સ્ટુડન્ટે ક્વેરી કરી હતી, પણ અત્યારે ફરી એક વખત, ત્યારે મેં કદાચ વિડીયોમાં નહોતું કીધું, તો અત્યારે ફરી વાર કહું છું કે કોઈ કંપનીની લિમિટેડની લોન હોય તો એને આપણે શોર્ટ ટર્મ બોરોવિંગ તરીકે અત્યારે મૂકવાની છે. નો ડાઉટ સ્પેસિફિકલી કાંઈ કીધું નથી કે એમ આમાં, પણ આપણે આ રીતે કન્સિડર કરશું. પછી આવે છે પૂજા લિમિટેડની લોન કમ્પ્લીટ કરી આપણે, ત્યારબાદ આવે છે સિક્યોરિટી પ્રીમિયમ અને પીએનએલ અકાઉન્ટનું ઓપનિંગ બેલેન્સ. તો આ બંનેની એન્ટ્રી એક જ જગ્યાએ થાય છે, 1B માં. તો સિક્યોરિટી પ્રીમિયમ એની અમાઉન્ટ આપણે સીધી બહાર મૂકશું અને ઓપનિંગ બેલેન્સનું આપણે અંદર રાખવાનું. સિક્યોરિટી પ્રીમિયમ 50,000 બહાર મૂકી દીધું અને ઓપનિંગ બેલેન્સ 50,000 આપણે અંદર રાખ્યું, કારણ કે એમાં બધું પ્લસ માઇનસ કરવાનું આવશે. પછી આવે છે સેલ્સ. સેલ્સ ની એન્ટ્રી આપણે કરવાની આવશે નોટ નંબર 8, રેવન્યુ ફ્રોમ ઓપરેશન્સ. તો નોટ 8 ની અંદર રેવન્યુ ફ્રોમ ઓપરેશન, એમાં સેલ્સ ની એન્ટ્રી કરી નાખવાની. નોટ રેવન્યુ ફ્રોમ ઓપરેશન માં સેલ્સ ની એન્ટ્રી આપણે કરશું 47,50,000. પછી આવે છે પ્રોવિડન્ટ ફંડ. પ્રોવિડન્ટ ફંડ ની એન્ટ્રી આપણે કરવાની છે 2 લોંગ ટર્મ પ્રોવિઝનમાં, કારણ કે અગેન રિપીટ કરું છું, લાસ્ટ સમય આ જ વસ્તુ કીધું તું મેં, પ્રોવિડન્ટ ફંડ એમ્પ્લોઈઝ માટે આપણે હોય અને એ 1 વર્ષ માટેનો હોય, વધારે વર્ષો માટે હોય, એટલા માટે એ પ્રોવિઝન જે આપણે કરીએ છીએ એ લોંગ ટર્મ પ્રોવિઝન તરીકે આપણે એન્ટ્રી કરશું પ્રોવિડન્ટ ફંડની. અને એનું કન્ટ્રીબ્યુશન છે એ આપણે જાય, કન્ટ્રીબ્યુશન ટુ પ્રોવિડન્ટ ફંડ હોય તો એ જશે એમ્પ્લોય બેનિફિટ એક્સપેન્સમાં. પછી આપ્યું છે અનપેડ એક્સપેન્સીસ. તો અનપેડ એક્સપેન્સીસ છે એ તમારી શોર્ટ ટર્મ લાયબિલિટી ગણાશે. તો અહીંયા અનપેડ એક્સપેન્સીસ છે એને અધર કરન્ટ લાયબિલિટી, શોર્ટ ટર્મ લાયબિલિટી નું હેડિંગ છે મેઇન, એમાં અધર એક્સપેન્સ તરીકે આપણે મૂકી દેશું 20,000. કોઈ પણ અનપેડ અથવા આઉટસ્ટેન્ડિંગ એક્સપેન્સ હશે નાના નાના એ આપણે અહીંયા મૂકવાના આવશે. થોડુંક લઈ લો ઉપર. પછી આવે છે ક્રેડિટર, જે આવશે 4B માં, ટ્રેડ પેએબલમાં. બિલ્સ પેએબલ કે બીજું કઈ આપ્યું નથી આમાં, એટલે અહીંયા ક્રેડિટર્સ નું ટોટલ આપણે કરી નાખશું કમ્પ્લીટ. એટલે ક્રેડિટર ની એન્ટ્રી થાય છે 4B, ટ્રેડ પેએબલ્સ માં. ઇન્ટરેસ્ટ ઓન ઇન્વેસ્ટમેન્ટ એ તમારી ઇન્કમ છે, એટલે ઇન્ટરેસ્ટ ઓન ઇન્વેસ્ટમેન્ટ ને આપણે અધર ઇન્કમ નું હેડ એટલે કે નોટ નંબર 9 માં મૂકશું. આઠમી નોટ હોય છે રેવન્યુ ફ્રોમ ઓપરેશન અને બીજું 9મી નોટ છે અધર ઇન્કમ, તો એમાં ઇન્ટરેસ્ટ ઓન ઇન્વેસ્ટમેન્ટ ની એન્ટ્રી આપણે કરવાની રહેશે. કમ્પ્લીટ. હવે આપણે એડજસ્ટમેન્ટ બધા લઈ લીધા, બેલેન્સ શીટ લઈ લીધી, સોરી ટ્રાયલ બેલેન્સ ની ડેબિટ અને ક્રેડિટ બધી જ ડિટેલ લીધી, ઇવન 10% ડિબેન્ચર નો જે હિડન એડજસ્ટમેન્ટ હતો એના ઇન્ટરેસ્ટ નો એ પણ આપણે કન્સિડર કર્યો. હવે આપણે બધી એન્ટ્રી કમ્પ્લીટ થઈ છે. લેફ્ટ સાઈડ હવે હું પીએનએલ અકાઉન્ટ મૂકું છું, જેને આપણે અંદર એન્ટ્રી કરશું બધી નોટના નેટ ટોટલ માટે. તો અહીંયા આપણે સ્ટાર્ટ કરીએ નોટ 8 થી. એનો ટોટલ થાય છે 4,755,000. તો અહીંયા આપણે મૂકી દીધા 4,755,000, 47,55,000. નોટ 9 નો ટોટલ થાય છે 75,000. તો અહીંયા નોટ 9 ને 75,000 એમ મૂકી દીધા. 8 અને 9 નો ટોટલ થશે ટોટલ રેવન્યુ, જે થાય છે 48,30,000. હવે નોટ 10 છે એ એક્સપેન્સીસ ની છે, તો અહીંયા 10A, 10C, 10D, 10A નો ટોટલ છે 35 લાખ, 10C નો 98,000 નેગેટિવ. તો અહીંયા 35 લાખ 10A ના મૂક્યા, સી ના નેગેટિવ આવ્યા છે એટલે બ્રેકેટમાં મૂકી છે માઇનસ 98,000. પછી ડી
E અને F D નો ટોટલ છે 1,40,000 અને E નો ટોટલ છે 65,000 તો D નો 1,40 E નો 1 ખાલી 65,000 F નો ટોટલ થાય છે અહીંયા ટોટલ અમાઉન્ટ થાય છે 2,08,000 તો આ 2,08,000 આપણે અહીંયા મૂકી દીધા E ના હવે નેક્સ્ટ આવશે જી જી ના થાય છે 1,58,000 તો જી ની અમાઉન્ટ પણ 1,58,000 મૂકી દીધી એટલે ટોટલ એક્સપેન્સીસ ની અમાઉન્ટ થાય છે 39,73,000 39,73,000 હવે ટોટલ રેવન્યુ માંથી ટોટલ એક્સપેન્સ આપણે લેસ કરીએ એટલે 8,57,000 આપણને મળશે પ્રોફિટ બિફોર ટેક્સ વચ્ચેનું આ કાંઈ તમે નહીં લખો તો ચાલશે ડાયરેક્ટ ટેક્સ એક્સપેન્સ નું હેડ મારવાનું અને જે આપણે ટેક્સ અહીંયા લખ્યો હતો 3,50,000 નોટ 13 એને આપણે અહીંયા લખવાનું રહેશે નોટ 13 એનું બેલેન્સ લેસ થાય 3,50,000 એટલે પ્રોફિટ આપણો કેટલો થશે 5,07,000 કમ્પ્લીટ તો અહીંયા 5,07,000 આપણો પ્રોફિટ થયો નેટ પ્રોફિટ આફ્ટર ટેક્સ સમજાઈ ગયું એન્ટ્રી કમ્પ્લીટ કરી આની એન્ટ્રી આપણે કરવાની આવશે એક જ નોટ નો ટોટલ કરવાનો બાકી છે આપણે એ છે નોટ 1B એમાં કરંટ યર્સ પ્રોફિટ પ્રોફિટ છે એ પ્લસ કરશું તો કરંટ યરનો પ્રોફિટ આપણે એડ કરી દઈએ એટલે 50,000 ઓપનિંગ બેલેન્સ હતું કરંટ યરનો પ્રોફિટ 5,07,000 જે અહીંયા આવ્યો આ એ આપણે મૂકી દીધો ટોટલ 5,57,000 થશે તો એમાં ટ્રાન્સફર ટુ જનરલ રિઝર્વ ના અને ડિવિડન્ડ પેઇડ છે એ બે અમાઉન્ટ લેસ કરશું એટલે 2,87,000 આપણને રિઝર્વ અને સરપ્લસ નું નેટ બેલેન્સ મળે છે ના ઈ આપણે પીએનએલ નું નેટ બેલેન્સ બહાર ગયું ઉપરની બંને અમાઉન્ટ એડ કરીએ એટલે નેટ બેલેન્સ આપણને મળશે 4,87,000 નોટ 1B હવે આપણી પાસે પીએનએલ અકાઉન્ટ રેડી ત્યારબાદ હવે ફાઇનલ અકાઉન્ટ માં બેલેન્સ શીટ ની ડિટેલ જોઈ લઈએ લાયબિલિટી સેક્શન લઈએ નોટ 1A થી સ્ટાર્ટ કરશું આપણે બેલેન્સ મૂકવાનું હવે જો મેં આમાં સમ ગણેલો છે એટલે ટોટલ કરી નાખ્યા છે તમને એન્ટ્રી બધી થઈ ગઈ સપોઝ તમારે ટોટલ કરવાના બાકી હોય તો પહેલા બધા જ ટોટલ છે એ કરી નાખો કારણ કે બધી એન્ટ્રી પતે પછી જ ખબર પડે કે આમાં કેટલી એન્ટ્રી ટોટલ કેટલું થશે ખ્યાલ આવી ગયો તો એટલું કરીએ તો પહેલા ફર્સ્ટ ઓફ ઓલ પીએનએલ નું તમે કરાવી દીધું લાયબિલિટી અને એસેટ માટે ટોટલ કરી નાખજો સૌથી પહેલું છે 1A એના કેટલા આવ્યા 40,00,000 ડન તો 40,00,000 અહીં મૂકી દેવાના પછી 1B નો ટોટલ થાય છે 487 તો એ આપણે અહીં મૂકી દેવાનું ટોટલ થશે 44,87,000 ત્યારબાદ 3A છે 5,00,000 તો 3A ના 5,00,000 મૂકી દીધા ત્યારબાદ 3B ના છે 3,50,000 3C ના છે 25,000 3D ના 1,00,000 તો અહીંયા 3,50,000 25,000 ને 1,00,000 મૂકી દીધા ચારે નો નેટ ટોટલ થશે 9,75,000 પછી 4 નોટ લઈ લઈએ નોટ 4A 4B 4C 4D 4A નો ટોટલ છે અહીંયા 2,00,000 એટલે મૂકી દીધા 2,00,000 બી નો ટોટલ 2,50,000 તો 2,50,000 મૂક્યા 35,000 મૂકી દીધા 1,20,000 1,20,000 મૂકી દીધા નેટ ટોટલ જશે 6,05,000 ટોટલ બંને નો થાય છે બંને ત્રણે હેડ ના ટોટલ કરીએ તો 60,67,000 60,67,000 ટોટલ લાયબિલિટી થાય છે જે તમારા ટેક્સબુક સપોઝ છે તમારી પાસે તો એના આન્સર સાથે મેચ થાય છે જો ઉપર મેં તમને એડજસ્ટમેન્ટ કરાવ્યા એડ કરાવ્યા એ આપણે ઇફેક્ટ ન આપી હોત તો આ આન્સર આપણને મળે નહીં બની શકે ક્યારેક ભૂલ હોઈ શકે ટેક્સબુકમાં હવે એસેટ સાઈડ લઈ લઈએ એના પછીનું 5A1 છે 34,65,000 મૂકી દીધા
582 છે 8 લાખ એ મૂકી દીધા બંનેનો ટોટલ છે 42,65,000 5A2 કમ્પ્લીટ પછી 5B લઈ લઈએ ઇન્વેસ્ટમેન્ટ 7 લાખ 5B નો ટોટલ આપણે ઇન્વેસ્ટમેન્ટ 7 લાખ મૂકી દીધો 5D માં કોઈ ડિટેલ્સ નથી આપી ડાયરેક્ટ 5E એટલે C માં કંઈ નથી D માં નથી ડાયરેક્ટ E માં આવે છે 52,000 એ પણ આપણે મૂકી દઈએ ઇન શોર્ટ ફિફ્થ જે આપણે નોટ આપી છે એ ફિક્સ એસેટ માટે આપી છે નોન કરન્ટ એસેટ માટે નોન કરન્ટ એસેટ ફિફ્થ છે નોટ અને એમાં ABCD થી સ્ટાર્ટ કરીને E સુધીના અલગ અલગ હેડ છે ફાઇનલી નોટ 5 નો નેટ ટોટલ થશે 50,17,000 50,17,000 જે બહાર મૂકી દેવાના પછી આવે છે નોટ 6 આવે છે કરન્ટ એસેટ્સ ને લગતી તો 6 એમાં કાંઈ નથી એટલે નોટ નથી બનાવી 6B નો ટોટલ છે 340 જે અહીંયા દેખાય છે અહીંયા મૂકી દીધો 6C નો 580 છે એ પણ મૂકી દીધો આગળ વધીએ 6D 130 તો એ મૂકી દીધા હવે આગળ એસેટ ને લગતી કોઈ નોટ બાકી નથી તો આ ત્રણેય નો નેટ ટોટલ આપણે મૂકશું 10,50,000 તો 10,50,000 એડ કરીએ એટલે 60,67,000 એસેટ માં પણ સેમ અમાઉન્ટ આપણને મળી જાય છે અકાઉન્ટ ટેલી થઈ ગયું આપણું અકાઉન્ટ નહીં સોરી બેલેન્સ શીટ ટેલી થઈ જાય છે જે લાયબિલિટી સાઈડ અમાઉન્ટ છે સેમ અમાઉન્ટ એસેટ સાઈડ આવી ગઈ સો હવે હું સમ કમ્પ્લીટ કરું છું ડિક્લેર કરું છું ફરી મળીશું એક નવા સમ સાથે આઈ હોપ કે ઓલમોસ્ટ આપણે ઘણા બધા સમ આ ચેપ્ટરમાં થઈ ગયા છે તો તમને લોકોને ફાઇનલ અકાઉન્ટ એક્ઝામમાં જો આવે તો તમે અટેમ્પ્ટ કરીને સારા માર્ક્સ સ્કોર કરશો ખાસ તમારા રિવ્યુ મને વોટ્સઅપ પર મેસેજ કરજો કે મેમ અમને આ સમ સમજાય છે કે નથી સમજાતા સેશન પૂરું કરું છું ઓલ ધ બેસ્ટ હેવ અ ગ્રેટ ડે હેડ સ્ટે સેફ સ્ટે એટ હોમ